હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ માલકી એકેડેમિકમાં તમારું ફરી એકવાર સ્વાગત છે। આજે આપણે વાત કરવાના છે ગુજરાતનો ભૂગોળ જે પાર્ટ 3 લઈને આપણે આજે આ વિડીયોમાં લાવ્યા છીએ। તો આ વિડીયો સંપૂર્ણ જોવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે તમને દરરોજ જે છે આવ્યા જે મહત્વના જે 10 ક્વેશ્ચન લઈને જે આપણે દરરોજના જે છે આપણે એક વિડીયો મૂકતા રહેશું, જે તમને આવનારી તમામ ભરતી જે છે એમાં ખૂબ જ ઉપયોગી થાય। એટલા માટે તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુનું આવતું બેલ આઇકન પણ દબાવી દેજો। અને આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે આપણી ટેલિગ્રામની ચેનલની, તો ત્યાં પણ જઈને તમે જોઈન થઈ જાજો। તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ। તો કે આજે આપણે વાત કરીશું પાર્ટ 3। તો એમાં પહેલો ક્વેશ્ચન જોઈએ તો કઈ નદીઓ મધ્ય ભારતની નદીઓ કહેવાય છે? તો જેનો જવાબ આવે છે નર્મદા, તાપી અને મહા। ત્યાર પછી બીજો ક્વેશ્ચન જોઈએ તો કયા ઉત્તર પ્રદેશનો ઢાળ પૂર્વ તરફનો છે? તો જેનો જવાબ આવે છે દક્ષિણના ઉચ્ચ પ્રદેશનો। ત્યાર પછી આપણે ત્રીજો ક્વેશ્ચન જોઈએ તો કે કર્ણાટક રાજ્યમાં જે છે કઈ નદી ઉપર જોગનો ધોધ જે કહેવાય કે જોગનો ધોધ આવેલો છે? તો જેનો જવાબ આવે છે શરાવતી નદી પર। ત્યાર પછી ચોથો ક્વેશ્ચન જોઈએ તો કે કાવેરી નદી પર કયો ધોધ આવેલો છે? તો જેનો જવાબ આવે છે શિવસમુદ્રસ। ત્યાર પછી આપણે પાંચમો ક્વેશ્ચન જોઈએ તો કૃષ્ણરાજ સાગર બંધ કયા રાજ્યમાં આવેલો છે? જેનો જવાબ આવે છે કર્ણાટક। ત્યાર પછી છઠ્ઠો ક્વેશ્ચન જોઈએ તો કૃષ્ણા નદી ક્યાંથી નીકળે છે? તો જેનો જવાબ આવે છે પશ્ચિમ ઘાટના મહાબળેશ્વરથી। ત્યાર પછી સાતમો ક્વેશ્ચન જોઈએ તો નાગાર્જુન સાગર યોજના કયા રાજ્યની યોજના છે? તો જેનો જવાબ આવશે આંધ્રપ્રદેશની। ત્યાર પછી આઠમો ક્વેશ્ચન આપણે જોઈએ તો કે દિલ્હી કઈ નદીના કિનારે વસેલું છે? તો જેનો જવાબ આવે છે યમુના। તો કે દિલ્હી યમુના નદીના કિનારે વસેલું છે। ત્યાર પછી આપણે નવમો ક્વેશ્ચન જોઈએ તો કે નર્મદા નદી ભરૂચ પાસે કયા અખાતને મળે છે? તો જેનો જવાબ આવે છે ખંભાતના અખાતને। તો કે નર્મદા નદી ભરૂચ ખાતે ખંભાતના અખાતને મળે છે। ત્યાર પછી 10મો ક્વેશ્ચન જોઈએ તો કે મહાનદી કયા ડુંગરમાંથી નીકળે છે? તો જેનો જવાબ આવે છે મૈકલ। તો કે મહાનદી જે છે એ મૈકલ ડુંગરમાંથી નીકળે છે। તો આ 10 ક્વેશ્ચન તમને કેવા લાગ્યા એ જરૂરથી જણાવજો કમેન્ટ બોક્સમાં। અને આગળ જે છે કાલે આપણે બીજો વિડીયો પણ અપલોડ થશે, જેથી કરીને તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો અને તમને એની નોટિફિકેશન મળી જાય તો ડાયરેક્ટ ત્યાંથી જ તમે જે છે વિડીયો જોઈ શકશો। અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને બાજુનું આવતું બેલ આઇકન પણ દબાવી લ્યો। અને આપણી ટેલિગ્રામ ચેનલની ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી તમે એમાં પણ જોઈન થઈ જાજો। તો બસ આપણે વિડીયોમાં આટલી જ વાત કરવાની હતી। જો વિડીયો સારો લાગ્યો તો લાઈક જરૂરથી કરજો। જય હિન્દ, જય ભારત।